विद्यार्थी मित्रों, हूँ तुर्षित सर, सारस्वत स्कूल राता वापी में तमारो स्वागत करू छू। आज आप धोरण 12 साइंस केमिस्ट्री विषय लेसन नंबर 3 ना एमसीक्यू पार्ट 1 विषय की बात करवानी छे। हो दोस्तों, लेसन नंबर 3 छे शू पहले ये समझ लीए तो एनु नाम छे विद्युत रसायन। इंग्लिश में कहवा इलेक्ट्रोकेमिस्ट्री। ओके, आना एमसीक्यू करिए पहला आ चैप्टर विषय बेजिक ख्याल आप वीडियो में समझवानो छे। अने बेजिक ख्याल साथ साथ जे नाना नाना एमसीक्यू पूछाई सके, वन मार्कर एमसीक्यू गुजकेट नी एग्जाम में के अपनी स्टेट बोर्ड नी एग्जाम में अपने तेना विषेना प्रश्नों समझवाना छे। अने आ जो बेजिक आवड़े तो ज आपणे एना पछीना वीडियो नी अंदर जे एमसीक्यू समझीशू ते व्यवस्थित रीते करी शकीशू। एटले वीडियो चेक सुधी तमारे जोवानो छे। फ्रेंड्स, विद्युत रसायन एटले शू दोस्तों? तो एनी अंदर विद्यार्थी मित्रों बे प्रकारना कोष विषय अभ्यास करवानी आवशे। अने बे कोष से एक विद्युत रासायणिक कोष अने बीजो छे विद्युत विभाजन कोष। विद्युत रासायणिक कोषनो हेतु शू होय? तो दोस्तों, रासायणिक शक्तिनु विद्युत शक्ति में रूपांतरण करे। अने विद्युत विभाजन कोषनो शू होय? तो विद्युत शक्तिनु दोस्तों रासायणिक शक्ति नी अंदर रूपांतरण करे। विद्युत रासायणिक कोष रासायणिक शक्तिनु समय रूपांतरण करे विद्युत शक्ति में। जयरे विद्युत विभाजन कोष शू करशे? तो विद्युत शक्तिनु रासायणिक शक्ति में रूपांतरण करशे। हवे दोस्तों, पहला हवे आपणे एना सामान्य एक्जाम्पल जोईए कि आपणे आपणी जिंदगीनी अंदर नेचरल लाइफ में कया कया एक्जाम्पल जोया छे। तो विचारो, तमारी पासे शुं कोई विद्युत रासायणिक कोष छे तमारी आसपास घरनी अंदर कोई जग्याए? तो तमे कहेशो हाँ सर, घड़ियाळनी अंदरनी जे सेल आवे ए जोयो हशे तमे। 3 महीना 4 महीना चाले घड़ियाळ, पछी ऑटोमेटिक बंद पड़ी जाए। अंदरनो सेल काढीने नवो सेल नाखो तो चाले। आपणे कांडा घड़ियाळ पड़ी एनी अंदर पण जे सेल आवे एने बटन सेल आटलो नानो सेल आवे 1 रुपयानी किंमतनो होय छे। पण ए पण घड़ियाळ बहु टाइम सुधी पड़ी रहे तो शुं थाय दोस्तों? अमुक टाइम समय सुधी ते घड़ियाळ वर्क करती बंद थई जाय छे। त्यार पछी तमारी पासे मोबाइल सेल छे। याद करो रोज दोस्तों, मोबाइल चार्ज करो छो कि नथी करता? चार्ज करो त्यारे शुं थई जाय? ऊपर बतावे चार्जिंगनो सिम्बॉल, बराबर। अने चार्जरमांथी काढी लो तो तमने मोबाइल ज्यां सुधी बेटरी चाले त्यां सुधी शुं थाय छे? वात तमे करी शको छो जो नेट कनेक्शन अने कनेक्टिविटी अवेलेबल होय तो, बराबर। आपणा घरनी अंदर इन्वर्टर होय छे। इन्वर्टरनुं काम शुं छे? तो ज्यारे विद्युत इलेक्ट्रिसिटी चालती होय ते पोते चार्ज थाय अने इलेक्ट्रिसिटी जती रहे तो शुं थाय? ए पोते डिस्चार्ज थाय। डिस्चार्ज थाय एटले शुं? जे પોતાની અંદર ઇલેક્ટ્રોનનો પ્રવાહ જે છે એ ફરી પાછો એ આપે આપણને, એટલે લાઇટ પાછું મળી રહે, બરાબર। પહેલાંના જમાનામાં એવું હતું નહીં, એટલે શું કરતા લોકો? મીણબત્તીને ના ઉપર વાંચતા, લાઇટ જતું રહેતો। પણ હવે નવા નવા ઘણા સંસાધનો શોધાઈ ગયા છે। તમે મોબાઈલની અંદર પણ જો બેટરી આવે કે નથી આવતી, ચાર્જ થયેલો હોય તો આપણને લાઇટ મળે, નહીં તો નહીં મળે। આપણા કાર એક્ટિવા એની અંદર પણ તમે જો બેટરી આવતી હોય, અને હવેનું નવું જનરેશન છે એના ઉપર આવવાનું છે દોસ્તો ઇલેક્ટ્રિક કાર ને ઇલેક્ટ્રિક મોટર, એટલે એમાં વિદ્યુત રાસાયણિક કોષનો જ ઉપયોગ થયેલો હોય। બે પ્રકારના હોય, એક એવા કોષ કે જેનો ઉપયોગ પૂરો થઈ જાય પછી એને નાખી દેવા પડે, જેમ કે બેટરીના સેલ છે કે ઘડિયાળના સેલ આવે તે, જેને આપણે કોષ કહીએ, ઇંગ્લિશમાં સેલ કહેવાય, બરાબર, એને પ્રાથમિક પ્રકારના કોષ કહેવાય। જ્યારે મોબાઈલની અંદર ના આવે અથવા કારની બેટરી આવે એને ચાર્જ કરી શકીએ છીએ, માટે એ દ્વિતીયક પ્રકારના કોષ હોય। ઓકે, આ રાસાયણિક વિદ્યુત રાસાયણિક કોષ વિશેની વાત કરી કે જેના વિશે આપણે અહીંયા સમજવાનું છે। વિદ્યુત વિભાજન કોષમાં શું હશે દોસ્તો? તો વિદ્યુત વિભાજન કોષનો હેતુ વિદ્યુત શક્તિનું રાસાયણિક શક્તિમાં રૂપાંતરણ। તમે જોયું હશે 10મા ધોરણમાં શીખી ગયા હશો કે ઓલી કોપરની જે પટ્ટી હતી એની ઉપર ઝીંકનું સ્તર ચડાયું, જેને આપણે કહેતા ગેલ્વેનાઇઝ્ડ આયન। તો એક ધાતુ ઉપર બીજી ધાતુના ઢોળ ચડાવવા માટે વિદ્યુત વિભાજન કોષનો ઉપયોગ થાય છે। અશુદ્ધ ધાતુમાંથી શુદ્ધ ધાતુ મેળવવા માટે પણ વિદ્યુત વિભાજનનો કોષ થાય છે, કોષનો ઉપયોગ થાય છે। તો આ રીતે વિદ્યુત વિભાજન કોષ પણ ખૂબ અગત્યનો છે। વિદ્યુત વિભાજન કોષ ફિઝિક્સની અંદર પણ આવે છે દોસ્તો। તો આ બેઝિક વાત થઈ। આ બંને કોષની અંદર દોસ્તો એક સામાન્ય પ્રક્રિયા જોવા મળે છે,
અને આ સામાન્ય પ્રક્રિયા કઈ હોય છે દોસ્તો? રેડોક્સ પ્રક્રિયા હોય છે. તો કોઈ કહે સર રેડોક્સ પ્રક્રિયા એટલે શું? તો દોસ્તો 11મા ધોરણમાં ભણી ગયા હતા રેડોક્સ પ્રક્રિયા એટલે શું, તો જેમાં ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા એક સાથે થાય એને આપણે કહીએ છીએ રેડોક્સ પ્રક્રિયા. જેમાં ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા એક સાથે થાય એને કહેવામાં આવે છે રેડોક્સ પ્રક્રિયા. જેનું ઓક્સિડેશન થાય છે તે રિડક્શન કરતા તરીકે વર્તે, અને જેનું રિડક્શન થાય છે તે ઓક્સિડેશન કરતા તરીકે વર્તતો હોય છે. તો દોસ્તો ઓક્સિડેશન પ્રક્રિયા આપણે જજમેન્ટ કેવી રીતે લઈશું? તો આપણે આ રીતનું જ્યારે સમીકરણ આપ્યું હોય ઝેડ એન ગીવ ઝેડ એન પ્લસ ટુ પ્લસ ટુ ઈ માઇનસ, ઇલેક્ટ્રોન નીપજ બાજુ લખેલા હોય તો ઓક્સિડેશન, અથવા આવું પણ લખી શકીએ ઝેડ એનમાંથી ઝેડ એન પ્લસ ટુ બન્યા, ઝેડ એનનો વીજભાર કંઈ નહીં ઝીરો, આ ઝેડ એનનો છે પ્લસ ટુ. જો ઓક્સિડેશન આંકમાં વધારો થાય તો પણ એ કઈ પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશન. તો બે રીતે જજમેન્ટ લઈ શકીએ, જ્યારે ઇલેક્ટ્રોન દૂર થાય અથવા ઓક્સિડેશન આંકમાં શું થાય વધારો થાય તો તેને ઓક્સિડેશન પ્રક્રિયા કહીએ છીએ. તો રિડક્શન પ્રક્રિયા એટલે શું? તો એનાથી ઊંધું સપોઝ સમીકરણ આમ લખું છું હું, ઝેડ એન પ્લસ ટુ પ્લસ ટુ ઈ માઇનસ ગીવ ઝેડ એન, આવું આવી રીતે લખું છું સમીકરણ. તો અહીંયા તમે જુઓ છો ઝેડ એન પ્લસ ટુમાંથી ઝેડ એન બન્યું, પ્લસ ટુમાંથી ઓક્સિડેશન આંક થયો ઝીરો, ઓક્સિડેશન આંકમાં થતો ઘટાડો માટે એને શું કહેવાય દોસ્તો? રિડક્શન પ્રક્રિયા કહેવાય. ખ્યાલ આવ્યો? અથવા રિડક્શન પ્રક્રિયામાં ઇલેક્ટ્રોન મેળવે, જો ઇલેક્ટ્રોન ડાબી બાજુ ઉમેરેલા છે એટલે જે પ્રક્રિયામાં ઇલેક્ટ્રોન ઉમેરાય અથવા બીજા શબ્દોમાં કહેવાય તેના ઓક્સિડેશન આંકમાં શું થાય ઘટાડો થાય તેને રિડક્શન પ્રક્રિયા કહે છે. તો દોસ્તો આ ચેપ્ટર સાથે રેડોક્સ પ્રક્રિયા પણ સંકળાયેલું હોય છે. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણે ડેનિયલ કોષ વિશેની વાત કરીએ ફટાફટ. તો ડેનિયલ કોષ શું છે વિદ્યાર્થી મિત્રો? ડેનિયલ કોષ એક પ્રકારનો વિદ્યુત રાસાયણિક કોષ છે. ડેનિયલ કોષ એક પ્રકારનો શું છે દોસ્તો? વિદ્યુત રાસાયણિક કોષ. એમાં આવું સમીકરણ આપ્યું છે, ઝેડ એન વત્તા સીયુ પ્લસ ટુ એક્વાયસ ઇઝ ઇક્વલ્સ ટુ ઝેડ એન પ્લસ ટુ એક્વાયસ વત્તા સીયુ સોલિડ, આવું આપ્યું છે. તો આ ઝેડ એનમાંથી બન્યું ઝેડ એન પ્લસ ટુ અને સીયુ પ્લસ ટુમાંથી બન્યા સીયુ. 11મા ધોરણમાં આપણે શીખી ગયા છે રેડોક્સમાં. આ ઝેડ એન પર કરીએ એટલે ઝીરો, આ ઝેડ એન પર પ્લસ ટુ, આ સીયુ પર પ્લસ ટુ અને આ સીયુ ઉપર ઝીરો. તો ઝેડ એનમાંથી બન્યા પ્લસ ટુ, તો આ કઈ પ્રક્રિયા થશે દોસ્તો? તમારી ઓક્સિડેશન. જ્યારે આ કઈ પ્રક્રિયા થશે? રિડક્શન. કેમ? તો ઓક્સિડેશન આંકમાં વધારો થયો, અહીંયા ઓક્સિડેશન આંકમાં ઘટાડો થયો. ઝીરોમાંથી પ્લસ ટુ, ખબર છે ને, ઝીરોમાંથી પ્લસ ટુ વધ્યા એટલે ઓક્સિડેશન, અને પ્લસ ટુમાંથી ઝીરો એટલે રિડક્શન ઘટ્યા. તો દોસ્તો અહીંયા આ ડેનિયલ કોષ જે છે, તો ડેનિયલ કોષ ને ડેનિયલ કોષ જ કેમ કીધો? આવો પ્રશ્ન તમને પૂછે, જવાબ શું આપો? વિચારો. આવો જ ક્વેશ્ચન મને મારા સર 12મા ધોરણની ફિઝિક્સના વાયવા ઓરલ એક્ઝામ આવે ને એમાં પૂછ્યો હતો, વર્નિયર કેલિપર્સ માટે. ફિઝિક્સના સરે મને બોલાવ્યો ઓરલ માટે અને મને પૂછ્યું કે તૃષિત, આ વર્નિયર કેલિપર્સ છે એનું નામ વર્નિયર કેલિપર્સ કેમ પડ્યું? નામ સાંભળ્યું છે વર્નિયર કેલિપર્સ? એટલે હું ઊભો રહી ગયો. પછી મને સરે બીજો ક્વેશ્ચન પૂછ્યો કે એનું નામ તૃષિત કેલિપર્સ કેમ નહીં પડ્યું? એટલે પછી મેં તરત જવાબ આપ્યો કે વર્નિયર નામના વૈજ્ઞાનિકે શોધ કરી દે માટે એનું નામ વર્નિયર કેલિપર્સ. તો આ ડેનિયલ કોષ નામ કેમ પડ્યું? ડેનિયલ નામના વૈજ્ઞાનિકે એની શોધ કરી હતી માટે એને ડેનિયલ કોષ કહેવામાં આવે છે. સમજણ પડી? ડેનિયલ કોષને બીજા શબ્દોમાં દોસ્તો ગેલ્વેનિક કોષ પણ કહેવામાં આવે છે, અથવા બીજા શબ્દોમાં વિદ્યુત રાસાયણિક કોષ પણ કહેવામાં આવે છે. આ ત્રણે ત્રણ સંદર્ભ એક જ છે, અને ત્રણે ત્રણનું કામ શું છે? તો કે રાસાયણિક શક્તિનું સેમાં રૂપાંતરણ કરવાનું વિદ્યુત શક્તિમાં. ઇઝ ધેટ ક્લિયર? તો આ ડેનિયલ કોષની અંદર શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? તો આ પ્રકારે તમારે પાત્ર લેવાનું, બે પાત્ર લેવાના હોય છે. પહેલા પાત્રની અંદર તમારે ZnSO4નું જલીય દ્રાવણ લેવાનું, અને બીજા પાત્રની અંદર તમારે કોપર સલ્ફેટનું જલીય દ્રાવણ લેવાનું. બરાબર, ZnSO4ના પાત્રમાં Znની પટ્ટી ડૂબાડવાની, અને CuSO4ના દ્રાવણમાં આ Znની પટ્ટી ડૂબાડી અને આ Cuની પટ્ટી ડૂબાડી.
तो दोस्तों आ ZnSO4 ना पात्र में ZN ने पट्टी एने आपणे कहीशुं झिंकनो अर्धकोष अने CuSO4 ना द्रावण में कॉपर ने पट्टी एने कहीशुं कॉपरनो अर्धकोष। ZnSO4 ना द्रावण में ZN ની પટ્ટી ઝિંકનો અર્ધકોષ, CuSO4 ના દ્રાવણ માં Cu ની પટ્ટી એ કોનો અર્ધકોષ થયો? કોપરનો અર્ધકોષ। તો દોસ્તો પૂર્ણ કોષ બનાવવો હોય તો શું કરવું પડે? તો દોસ્તો એ સમજવા માટે તમને એક એક્ઝામ્પલ આપું કે સપોઝ મારું નામ તૃષિત છે, બરાબર, અને મારા વાઈફનું નામ નમ્રતા છે। વિચારજો, જ્યારે અમારા લગ્ન નહોતા થયા તો શું કહેવાય? તૃષિત પૂર્ણકોષ કહેવાય કે અર્ધકોષ? અર્ધકોષ કહેવાય। નમ્રતા મેડમ પણ શું કહેવાય? અર્ધકોષ કહેવાય। પણ પૂર્ણકોષ ક્યારે બન્યા? કે જ્યારે બંને એકબીજા સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા। તે જ રીતે આમાં આ ઝિંકનો અર્ધકોષ છે અને આ કોપરનો અર્ધકોષ છે, તો બંનેને શું કરવાનું? જોડવાના, પહેલાં લગ્ન ગ્રંથિથી જોડાય, આ લોકોને જોડવાના વિદ્યુત વાહક તાર વડે। કોના વડે જોડવાના? વિદ્યુત વાહક તાર વડે। તો આ વિદ્યુત વાહક તાર છે અને આ જે છે એ ગેલ્વેનોમીટર છે। શું છે દોસ્તો? ગેલ્વેનોમીટર, બરાબર। અને બંને વચ્ચે પ્રવાહી માધ્યમ ધરાવતો, બંને વચ્ચે પ્રવાહી માધ્યમ ધરાવતો, પ્રવાહી માધ્યમ ધરાવતો NH4NO3નો ક્ષાર સેતુ મૂકવો। પ્રવાહી માધ્યમ ધરાવતો શું મૂકવાનો? એમોનિયમ નાઇટ્રેટનો ક્ષાર સેતુ। તો MCQમાં પૂછાઈ શકે કે ભાઈ ડેનિયલ કોષમાં ક્ષાર સેતુ તરીકે કોનું દ્રાવણ વપરાય? તો એમોનિયમ નાઇટ્રેટનું વપરાય, NH4Cl નું પણ વપરાય, KCl નું પણ વપરાઈ શકતો હોય છે। ટૂંકમાં વિદ્યુત વિભાજ્યનું દ્રાવણ અહીંયા લેવું પડે, બરાબર, કે જે આયનોને હેરફેર કરવા માટે મદદરૂપ થાય। આ યુ આકારની કાચની નળી હોય જેમાં બંને છેડે કોટન પ્લગ, કોટનના પૂમડા લગાડેલા હોય, રૂના પૂમડા, અને બંનેની વચ્ચે પ્રવાહી માધ્યમ ધરાવતો એમોનિયમ નાઇટ્રેટનો ક્ષાર સેતુ, આ તમને MCQમાં પૂછાય છે। ઓકે, તો આની પ્રક્રિયા શું થશે? તો આ ઝિંક જે છે, આ લખ્યું છે ઝિંકનું ઓક્સિડેશન થાય છે એટલે એને બે ઇલેક્ટ્રોન ગુમાયા। તે જ રીતે કોપરનું શું થાય છે? એ લખેલું છે રિડક્શન, તો Cu+2+2E- ગીવ Cu। આ થયો તમારો એનોડ, આ થયો તમારો કેથોડ। તો એનોડ પર કઈ પ્રક્રિયા થઈ દોસ્તો? ઓક્સિડેશન। અને કેથોડ પર કઈ પ્રક્રિયા થશે દોસ્તો? રિડક્શન। હંમેશા યાદ રાખવાનું, વિદ્યુત રાસાયણિક કોષમાં એનોડ પર ઓક્સિડેશન પ્રક્રિયા થશે, જ્યારે કેથોડ પર કઈ પ્રક્રિયા થશે? રિડક્શન। માટે એનોડને ઋણ ધ્રુવ કહીશ અને કેથોડને હું શું કહીશ દોસ્તો? ધન ધ્રુવ કહીશ, બરાબર। તો જેમ જેમ સમય આગળ વધતો જશે દોસ્તો, તેમ તેમ શું થશે? તો આ ઝિંક જે છે એ દ્રાવણમાં Zn+2 આયન ઉત્પન્ન કરશે। જો Zn માંથી શું બન્યા? Zn+2, આ Zn+2 દ્રાવણમાં આવ્યા અને ઇલેક્ટ્રોન આ વિદ્યુત વાહક તાર વડે ગેલ્યોનોમીટરમાં થઈને ક્યાં આવશે? આ કોપરની પટ્ટી પર। જેવો કોપરની પટ્ટી પર આવશે તેવો કોપર શું કરશે? ઇલેક્ટ્રોનને આ CuSO4ના દ્રાવણમાં મોકલશે। CuSO4ના દ્રાવણમાં બે શું રહેલા હોય છે દોસ્તો? આયનો કયા કયા? Cu+2 ને SO4-2। તો આ Cu+2+2 ઇલેક્ટ્રોન માઇનસ બે ઇલેક્ટ્રોન મેળવીને શું બનાવશે? કોપર। એ કોપર શું થશે? તો ધીરે ધીરે આના ઉપર જમા થતું જશે, અને જેમ જેમ આ એના ઉપર દોસ્તો જમા થતું જશે તેમ તેમ શું થશે ફ્રેન્ડ્સ? તો થોડા સમય પછી જો બંને પટ્ટીને દ્રાવણમાંથી બહાર કાઢી લઈએ અને બંનેનું વજન કરીએ, તો શરૂઆતમાં બંનેના વજન સરખા હતા, પણ થોડા સમય પછી જો બંનેને બહાર કાઢશો તો ખ્યાલ આવશે કે ઝિંકની પટ્ટીનું વજન ઘટેલું છે, જ્યારે કોપરની પટ્ટીનું વજન વધેલું છે। આથી આપણે કહી શકીએ કે ZnNનું શું થયું? ઓક્સિડેશન, અને કોપરનું શું થયું દોસ્તો? રિડક્શન। ખ્યાલ આવ્યો? ઓકે, તો જેવું આ Cu+2 નીકળી ગયો તેવું આ દ્રાવણમાં વધી ગઈ કોની સંખ્યા? SO4-2ની। ખ્યાલ આવે છે કે નહીં? બે આયનો હતા Cu+2 ને SO4-2, એમાંથી આ Cu+2 અહીંયા કેથોડ પર રિડક્શન પામી ગયો, તો દ્રાવણમાં વધ્યું કોણ? SO4-2। એ જ રીતે આ દ્રાવણની અંદર ઓલરેડી અહીંયા Zn+2 અને SO4-2 હતા, ઉમેરાયા કોણ? Zn+2 ઉમેરાયા કોણ દોસ્તો?
ઝેડ એન પ્લસ ટુ. આથી આપણે કહી શકીએ કે ડાબી બાજુના પાત્રમાં ધન આયન ઝેડ એન પ્લસ ટુ વધે છે અને જમણી બાજુના પાત્રમાં એસઓ ફોર માઇનસ ટુ વધી જાય છે. આવું જો બંને બાજુ આયનો વધી જાય તો કોષ વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરતો બંધ કરી દે છે. આથી બંનેને શું કરવામાં આવે છે દોસ્તો, પ્રવાહી માધ્યમ ધરાવતા એમોનિયમ નાઇટ્રેટના ક્ષાર સેતુ સાથે જોડવામાં આવે છે. ઇઝ અ ક્લિયર ફ્રેન્ડ્સ? તો આ રીતે તમે વિદ્યુત રાસાયણિક કોષ વિશેની વાત કરી શકો છો. હવે દોસ્તો આપણે સમજવાનું છે વિદ્યુત ધ્રુવ. તો વિદ્યુત ધ્રુવ એટલે શું દોસ્તો? તો વિદ્યુત ધ્રુવ એટલે જેના ઉપર ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા થાય, અથવા જેના ઉપર શું પ્રક્રિયા થાય, વિદ્યુત ધ્રુવ આવો શબ્દ આપ્યો હોય. તો વિદ્યુત ધ્રુવ એટલે શું? તો એના ત્રણ પ્રકાર છે વિદ્યાર્થી મિત્રો. એક સક્રિય વિદ્યુત ધ્રુવ, બીજા નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ, અને ત્રીજા આપેલા છે વાયુ વિદ્યુત ધ્રુવ. તો દોસ્તો સક્રિય અને નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ એટલે શું? તો મોટાભાગની બધી જ ધાતુઓ કે જે પોતે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા પામે છે તેને કહેવામાં આવે છે સક્રિય વિદ્યુત ધ્રુવ. જેમ કે દસમા ધોરણ કે બારમા ધોરણમાં તમે દોસ્તો ભણતા હો તો પરીક્ષા તમે આપવાના કે અમે આપવાના? તમે જાતે આપવાના ને, તો જાતે આપવાના માટે શું કહેવાય? તમે સક્રિય વિદ્યુત ધ્રુવ કહેવાય કે જે પોતે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા કરે. નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ એટલે શું? તો નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ કોના હોય દોસ્તો? તો ગ્રેફાઇટના હોય, પ્લેટિનમના હોય, બરાબર. આ નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ છે. ગ્રેફાઇટ પ્લેટિનમના વિદ્યુત ધ્રુવને શું કહેવામાં આવે છે દોસ્તો? નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ. કેમ? કે તે પોતે ઓક્સિડેશન કે રિડક્શન પ્રક્રિયા કરતા નથી, પરંતુ ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા કરવા માટેની જરૂરી સંપર્ક સપાટી પૂરી પાડે છે. પોતે ભાગ નથી લેતા, પણ પોતે શું કરે? ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા કરવા માટેની જરૂરી સંપર્ક સપાટી પૂરી પાડે છે. જેમ કે શિક્ષકો, જ્યાં સુધી અમે તમને કોઈ વસ્તુ ભણાવીએ નહીં ત્યાં સુધી શું થાય? તમને એ વસ્તુ આઈડિયા નથી આવતો. કોઈને કોઈ જગ્યાએથી આપણે શીખવું પડે છે. શીખી લઈએ પછી શું થાય? તો કોઈ પ્રોબ્લેમ થતો નથી. સમજણ પડે છે ફ્રેન્ડ્સ? તો આ નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવના ઉદાહરણ યાદ રાખવાના. વાયુ વિદ્યુત ધ્રુવ, તો વાયુ વિદ્યુત ધ્રુવમાં દોસ્તો હાઇડ્રોજન અર્ધકોષ ખૂબ અગત્યનો છે. આ હાઇડ્રોજન અર્ધકોષ કેવી રીતે બનાવવામાં આવે? તો એક પાત્ર લેવામાં આવે. આ પાત્રની અંદર શું કરવામાં આવે દોસ્તો? વન મોલર એચ થ્રી ઓ પ્લસનું દ્રાવણ લેવામાં આવે. તેમાં ગ્રેફાઇટની પટ્ટી, ગ્રેફાઇટનો વિદ્યુત ધ્રુવ જે છે ડૂબાડવામાં આવે અને તેની ઉપર આ પ્લેટિનમનો ભાગ છે, આ ગ્રેફાઇટનો વિદ્યુત ધ્રુવ છે. એક છેડેથી બંધ તેવી કાચની નળીની અંદર શું કરવામાં આવે છે દોસ્તો? આ ગ્રેફાઇટના વિદ્યુત ધ્રુવને મૂકવામાં આવે છે અને અહીંયાથી શું કરવામાં આવે છે? તો હાઇડ્રોજન વાયુ પસાર કરવામાં આવે છે 25° સેલ્સિયસ તાપમાન અને 1 વાતાવરણના દબાણે, બરાબર. તો આ હાઇડ્રોજન અર્ધકોષ બંને પ્રક્રિયા કરે, ઓક્સિડેશન અને રિડક્શન માટે. હાઇડ્રોજન અર્ધકોષ માટે E₀H₂/H+ નું મૂલ્ય કેટલું લેવામાં આવે છે? 0.0 વોલ્ટ. આ MCQમાં પૂછાય કે પ્રમાણિત હાઇડ્રોજન અર્ધકોષના ઓક્સિડેશન કે રિડક્શન પોટેન્શિયલના મૂલ્ય શું હોય છે? તે મૂલ્ય હંમેશા શું હોય દોસ્તો? 0. માટે જ હાઇડ્રોજન વાયુ અર્ધકોષને આપણે સંદર્ભ વિદ્યુત ધ્રુવ તરીકે ઉપયોગ કરીએ છીએ. સંદર્ભ વિદ્યુત ધ્રુવ એટલે શું? તો કે અન્ય અર્ધકોષ ઓક્સિડેશન પ્રક્રિયા કરશે કે રિડક્શન પ્રક્રિયા કરશે તે હાઇડ્રોજન અર્ધકોષના ઉપયોગ કરીને આપણે નક્કી કરી શકીએ છીએ કે તે ઓક્સિડેશન પ્રક્રિયા કરશે કે રિડક્શન પ્રક્રિયા કરશે. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે દોસ્તો સાંકેતિક સ્વરૂપ શીખવાનું છે કે આ વિદ્યુત રાસાયણિક કોષને સાંકેતિક નિરૂપણ કેવી રીતે કરી શકાય. સાંકેતિક નિરૂપણ વિદ્યુત રાસાયણિક કોષનું શું દોસ્તો?
सांकेतिक निरूपण। तो सांकेतिक निरूपण એટલે શું દોસ્તો? તમે ક્રિકેટ મેચ જોતા હશો ફ્રેન્ડ્સ, બરાબર? હું થોડા સિમ્બોલ કરું છું, તમારે જવાબ આપવાનો। આમ એટલે શું? નો બોલ। આમ એટલે વાઇડ। આમ એટલે આઉટ। આમ એટલે ફ્રી હિટ, ખબર છે ને? તો આ સિમ્બોલ છે। આમ એટલે શું? કે અમ્પાયર આપેલો ડિસિઝન પાછો લીધો, ખ્યાલ છે? તો આ સિમ્બોલ પરથી જજમેન્ટ આપણને આવી જાય કે આ સિમ્બોલ છે। એ રીતે આપણે હાઈવે પર ગાડી ચલાવતા હોઈએ ને, પેલું લાલ લીલું ને પીળું લાઇટ હોય તો શું કહીએ? લાલ લાઇટ હોય તો ઊભા રહી જવાનું, ગ્રીન હોય તો જાઓ, અને યલો હોય તો સ્લોલી જવાનો, બરાબર? આ સિમ્બોલ પરથી આપણને જજમેન્ટ આવતો હોય છે। તો સાંકેતિક નિરૂપણ કેવી રીતે કરવાનું ફ્રેન્ડ્સ? તો યાદ રાખવાનું, સાંકેતિક નિરૂપણ વિદ્યુત રાસાયણિક કોષના સાંકેતિક નિરૂપણ માટે શું? તો યાદ રાખવાનું દોસ્તો, ક્ષાર સેતુને બે ઊભી લીટી વડે દર્શાવાય, બરાબર? યાદ રાખવાનું, ક્ષાર સેતુની ડાબી બાજુએ હંમેશા એનોડ હોય। આ ડાબી બાજુએ શું હોય? હંમેશા એનોડ। અને જમની બાજુએ શું હોય દોસ્તો? કેથોડ। ડાબી બાજુએ શું હોય? એનોડ। અને જમની બાજુએ શું હોય? કેથોડ, બરાબર? તો ડાબી બાજુએ શું લખવાનું ફ્રેન્ડ્સ? આપણે લખીશું એનોડ। જમની બાજુએ શું લખવાનું? કેથોડ। હવે એનોડ એટલે શું? તો જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું, જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું તેને આપણે કહીશું એનોડ, અને જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધુ તેને કહીશું કેથોડ, બરાબર? તો સાંકેતિક નિરૂપણ કેવી રીતે કરવાનું? ડબલ સ્લેશ એટલે શું? ક્ષાર સેતુ, અને ડાબી બાજુ શું હોય? એનોડ, અને જમની બાજુ શું હોય? કેથોડ। ઓકે, એનોડનો જજમેન્ટ કેવી રીતે આવશે? તો જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું તે એનોડ, અને જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધારે તેને શું કહીશું આપણે દોસ્તો? કેથોડ। હવે જજમેન્ટ કેવી રીતે આવે દોસ્તો કે એનોડ કોણ અને કેથોડ કોણ? તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચોક્કસપણે કહી શકીશું કે સપોઝ મને આ મૂલ્ય આપ્યું છે E₀ Zn+2/Zn બરાબર -0.76 વોલ્ટ, અને E₀ Cu+2/Cu બરાબર 0.34 વોલ્ટ। તો પહેલાં જો દોસ્તો, પહેલાં આ રીતે આયન લખેલા હોય અને પછી ધાતુ લખેલી હોય તો સમજવાનું તમને રિડક્શન પોટેન્શિયલ આપ્યો છે। શું આપ્યો છે? પહેલાં આયન અને પછી ધાતુ, તો રિડક્શન પોટેન્શિયલ આમાં પણ શું છે? જો પહેલાં શું છે? આયન, પછી શું છે? ધાતુ, તો રિડક્શન પોટેન્શિયલ છે, બરાબર? તો યાદ રાખો દોસ્તો, આ બેમાં રિડક્શન પોટેન્શિયલ ઓછો કોનો? આનો ઓછો, માટે આ કોના તરીકે વર્ષે? એનોડ। આનો વધારે, માટે આ કોના તરીકે વર્ષે? કેથોડ। તો સાંકેતિક નિરૂપણ કેવી રીતે કરવાનું? તો આ ડબલ સ્લેશ લખી દીધી, ડબલ સ્લેશ લખી દીધી, પછી શું કરવાનું? ડાબી બાજુએ એનોડ લખવાનું, એનોડ પર ઓક્સિડેશન પ્રક્રિયા થાય એટલે આવું લખવાનું Zn/Zn+2 1 મોલર એક્વાયસ। શું લખવાનું? Zn/Zn+2 1 મોલર એક્વાયસ, અને ડાબી બાજુએ રિડક્શન પ્રક્રિયા થાય એટલે શું લખવાનું? Cu+2 1 મોલર એક્વાયસ/Cu। એનોડ ઓક્સિડેશન પ્રક્રિયા એટલે ઋણ ધ્રુવ, કેથોડ રિડક્શન પ્રક્રિયા એટલે ધન ધ્રુવ। સમજણ પડી? ફરીથી નક્કી કર્યું, આનું મૂલ્ય ઓછું છે માટે એનોડ, વધારે છે માટે આ કેથોડ, ડબલ સ્લેશ એટલે ક્ષાર સેતુ, એની ડાબી બાજુ એનોડ, એનોડ લખતી વખતે શું કરવાનું? પહેલાં ધાતુ અને પછી આયન લખવાનું, કેમ કે ઓક્સિડેશન પ્રક્રિયા કરે છે, અને કેથોડ લખતી વખતે શું લખવાનું? પહેલાં આયન અને પછી શું લખવાની? ધાતુ, કેમ કે તે રિડક્શન પ્રક્રિયા કરે છે, ખ્યાલ આવ્યો દોસ્તો? અને અહીંયા માઇનસ ભાર અને ત્યાં પ્લસ આ સિમ્બોલ લખી દેવાનું, અને અહીંયા સાંદ્રતા દોસ્તો 1 મોલર લખવાની, આયનોની સાંદ્રતા શું લખવાની દોસ્તો? 1 મોલર, કેમ? જે પ્રમાણિત કોષ હોય તેની સાંદ્રતા 1 મોલર હોય। શું હોય દોસ્તો? પ્રમાણિત કોષ હોય તેની સાંદ્રતા શું હોય દોસ્તો? 1 મોલર હોય, બરાબર છે? તો પ્રમાણિત કોષનો સિમ્બોલ શું આવે દોસ્તો?
ઈ ઝીરો સેલ. શું કહેવાય દોસ્તો? ઈ ઝીરો સેલ, અથવા ઘણા લોકો એવું બોલે ઈ નોટ સેલ. આપણને કોઈ ફરક નથી પડતો, તમે ઈ ઝીરો બોલો કે ઈ નોટ બોલો, લખવાનું આ રીતે. સમજણ પડી? તો પ્રમાણિત કોષ છે, ખબર કેવી રીતે પડશે? એટલે પગમાં જુઓ, અહીંયા અહીંયા જુઓ સાંદ્રતા કેટલી છે, બોલો. વન મોલર. કેટલી છે? વન મોલર. માટે આ કયો કોષ થઈ ગયો તમારો, બોલો દોસ્તો? પ્રમાણિત કોષ. સપોઝ અહીંયા તમને વન મોલરની જગ્યાએ આવું આપ્યો 0.5 મોલર એક્વાયસ, તો આ તમારો થઈ જાય બિન પ્રમાણિત કોષ. તો બિન પ્રમાણિત કોષની સંજ્ઞા શું થાય દોસ્તો? ઈ સેલ. આ ઝીરો નીકળી જાય, શું થઈ જાય? ઈ સેલ. તો યાદ રાખવાનું, પ્રમાણિત માટે આ બંને મૂલ્ય વન મોલર હોવું જોઈએ, બિન પ્રમાણિત માટે આ બંનેમાંથી ગમે તે એક અથવા બંને વન મોલર ના હોવા જોઈએ. બંનેમાંથી એક અથવા બંને વન મોલર ના હોય તો એને કહેવાય ઈ સેલ, અને જો બધા જ વન મોલર હોય તો એને આપણે કહીએ છીએ દોસ્તો ઈ ઝીરો સેલ. યાદ રહેશે? ઓકે, એક બીજું એક્ઝામ્પલ તમને આપું છું દોસ્તો પ્રેક્ટિસ કરવા માટે, બરાબર. સપોઝ તમને આવું આપ્યું છે, એજી પ્લસ ઓબ્લિક એજી બરાબર 0.80 વોલ્ટ. આ બેનો સેટ બનાવો, કોપર અને એજીનો. તો કેવી રીતે બનાવશું, બોલો? તો શું કીધું છે? જેને રિડક્શન પોટેન્શિયલ મૂલ્ય ઓછું તે એનોડ, અને વધારે તે કેથોડ. હવે આ તમારો એનોડ થશે, અને આ શું થશે દોસ્તો? કેથોડ થશે. આ એનોડ અને આ કેથોડ, બરાબર. તો શું લખીશું અહીંયા? તો Cu/Cu+2 વન મોલર એક્વાયસ, ડબલ સ્લેસ Ag+1 મોલર એક્વાયસ/Ag, આ માઇનસ અને આ પ્લસ. ઇઝ અ ક્લિયર? સમજણ પડે છે ફ્રેન્ડ્સ, હા કે ના? ઓકે, ચલો. સપોઝ તો આવું તમે એક પ્રેક્ટિસ કરજો, ZN અને Ag જાતે બનાવો, આવડશે? હવે આ ઓછું છે અને આ વધારે છે, બરાબર. માટે આ એનોડ, એટલે અહીંયા શું હશે? Zn/Zn+2 1 મોલર, ડબલ ઓબ્લિક Ag+1 મોલર એક્વાયસ/Ag. અહીંયા જોવાનું, વન મોલર હોય તો પ્રમાણિત કોષ, વન મોલર ના હોય તો બિન પ્રમાણિત કોષ. પ્રમાણિત કોષની સંજ્ઞા ઈ ઝીરો સેલ, બિન પ્રમાણિત કોષની સંજ્ઞા ઈ સેલ. ખ્યાલ આવ્યો ફ્રેન્ડ્સ? યાદ રાખજો, વિદ્યુત રાસાયણિક કોષનું અંદાજિત મૂલ્ય કેવી રીતે કરાય, પોટેન્શિયલનું અંદાજિત મૂલ્ય કેવી રીતે નક્કી કરાય? તો વોલ્ટમીટર નામના સાધન, આ MCQમાં પૂછાય, વોલ્ટમીટર નામના સાધનની મદદથી વિદ્યુત રાસાયણિક કોષના પોટેન્શિયલનું અંદાજિત મૂલ્ય નક્કી કરી શકીએ. અંદાજિત એટલે એપ્રોક્સિમેટ, અંદાજો મારી શકીએ. જ્યારે પોટેન્શિયોમીટર નામના સાધનની મદદથી આપણે વિદ્યુત રાસાયણિક કોષ માટેનું શું કરીએ છીએ દોસ્તો? ચોક્કસ મૂલ્ય ગણી શકીએ છીએ. ઇઝ એ ક્લિયર ફ્રેન્ડ્સ? ઓકે, તો તમને આ એનોડ અને કેથોડ કેવી રીતે લખવાના એની સમજણ પડી? શ્યોર? ઓકે, હવે આની અંદર બીજું એક સ્ટેપ આગળ આવે છે, એ સમજાવું. સપોઝ આ દાખલાની અંદર તમને અહીંયા ડી એવું ઓપ્શન આપ્યું હોત કે H2/H+ 1/2 H2/H+ 0.0 વોલ્ટ. જો દોસ્તો અહીંયા વાયુ વિદ્યુત ધ્રુવ આપ્યો, કયો વિદ્યુત ધ્રુવ આપ્યો? વાયુ. આ તમારો છે આ નંબર 1, આ 2 નંબર, આ 3 નંબર અને આ 4 નંબર, ચોથો વાયુ વિદ્યુત ધ્રુવ આપ્યો. હવે તમને એમ પૂછે કે 1 અને 4 ZN અને H2નો ઉપયોગ કરીને તમે સાંકેતિક નિરૂપણ કરો. તો નક્કી કરીશું શું દોસ્તો? પહેલાં કોણ એનોડ છે અને કોણ કેથોડ છે. તો જો આનું મૂલ્ય 0 કરતાં ઓછું છે, માટે આ એનોડ અને આ શું થશે? તમારા કેથોડ. લખ્યું છે ને, જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું તે એનોડ, વધારે તે કેથોડ. તો શું લખશો અહીંયા? Zn/Zn+2, આ લખવાનું ભૂલવાનું નહીં, 1 મોલર એક્વાયસ/ કેથોડ. જ્યારે લખતા આવીશું તો શું લખીશું? પહેલાં લખવાનું H+1 મોલર એક્વાયસ/H2. હવે H2 વાયુ છે તો લખવાનું 1 વાતાવરણ/PT. પ્લેટિનમ ઉમેરવાનું દોસ્તો. કેમ? કે પ્રક્રિયા પ્લેટિનમના વિદ્યુત ધ્રુવ ઉપર થાય છે, બરાબર. અહીંયા ઋણ અને અહીંયા ધન. તો જ્યારે વાયુ વિદ્યુત ધ્રુવ હોય તો તમારે દોસ્તો છેલ્લે પ્લેટિનમ ઉમેરવાનું સ્લેશ કરીને. ખ્યાલ આવ્યો? ઓકે, હવે ચાલો તમને એમ પૂછે કે ભાઈ આ 2 અને 4ની જોડી બનાવો, આ 2ની જોડી. તો જો હવે આ મૂલ્ય ઓછું છે ને કોપરનું મૂલ્ય વધારે છે,
તો એનોડ કોણ થઈ જશે? હાઇડ્રોજન એ તમારો એનોડ થશે, કોપર એ શું થશે દોસ્તો? તમારો કેથોડ. તો શું આવશે સમીકરણ? તો હવે શરૂઆત પ્લેટિનમથી કરવાની, પેલું ઉલટાઈ કાઢવાનું. પ્લેટિનમથી શરૂઆત કરો, પ્લેટિનમ સ્લેશ એચ ટુ એક વાતાવરણ ઓબ્લિક એચ પ્લસ વન મોલર એક્વાયસ ડબલ સ્લેશ શું આવશે દોસ્તો? સીયુ પ્લસ ટુ વન મોલર એક્વાયસ સ્લેશ સીયુ. અહીંયા પ્લસ અને અહીંયા માઇનસ. તો દોસ્તો સાંકેતિક નિરૂપણ આવડશે તો જ આપણે દાખલા ગણી શકીશું, તો જ આપણે એમસીક્યુ પણ ગણી શકીશું. ઓકે ફ્રેન્ડ્સ, તો આ રીતે આપણે આ એમ શું કહેવાય દોસ્તો, સાંકેતિક નિરૂપણ કરવાનું છે. અને હવે એક થિયરી ડિરાઈવ કરવાની છે, એનું નામ છે નટ્સ ઇક્વેશન. કયું સમીકરણ દોસ્તો? નટ્સ ઇક્વેશન. આટલું પૂરું થાય તો વિદ્યુત રાસાયણિક કોર્સ માટેના આપણે એમસીક્યુ કરવા માટે તૈયાર થઈ જઈએ. ઓકે, આ જે ગણતરી સમજાવી એ પણ એમસીક્યુમાં પૂછાય છે, સાંકેતિક નિરૂપણ પણ પૂછાય છે. ઓકે ફ્રેન્ડ્સ, તો નટ સમીકરણ દોસ્તો આપણે મેળવીએ એ પહેલાં તમને પૂછે કે કોઈ પણ તમને કોષ આપ્યો છે એનો ઈ ઝીરો સેલ તમે કેવી રીતે ગણી શકો? તો ઈ ઝીરો સેલ ગણવાનું સૂત્ર છે ઈ ઝીરો રિડક્શન કેથોડ માઇનસ ઈ ઝીરો રિડક્શન એનોડ. ઈ ઝીરો રિડક્શન કેથોડ માઇનસ ઈ ઝીરો રિડક્શન એનોડ, આ જો બંને મૂલ્ય તમને આપેલા હોય તો તમને દોસ્તો ઈ ઝીરો સેલ ગણી શકો. આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ. સપોઝ તમને આવું આપ્યું છે ઈ ઝીરો ઝેડ એન પ્લસ ટુ સ્લેશ ઝેડ એન બરાબર માઇનસ 0.76 વોલ્ટ, અને ઈ ઝીરો એ જી પ્લસ ઓબ્લિક એ જી બરાબર તમને આપ્યા છે 0.80 વોલ્ટ. આ બંને ઉપરથી તમને ઈ ઝીરો સેલ ગણવાનું કીધું છે. આ બંને પ્રમાણિત અર્ધ કોષ છે અને એના ઉપરથી તમને રચાતા પૂર્ણ કોષ માટે પ્રમાણિત કોષ પોટેન્શિયલ આવો શબ્દ આપ્યો હશે. ઈ ઝીરો સેલ કેટલો થશે? તો આ બેમાં એનોડ કોણ કેથોડ કોણ? તો જેનું મૂલ્ય ઓછું તે એનોડ, વધારે તે કેથોડ. તો અહીંયા લખીશું 0.80 માઇનસ ઇન્ટુ માઇનસ 0.76. તો માઇનસ માઇનસ શું થઈ ગયા ફ્રેન્ડ્સ? પ્લસ. તો આ તમારો જવાબ થઈ ગયો 1.56 વોલ્ટ. આવી ગયા તમારા ઈ ઝીરો સેલ. સમજણ પડી ને દોસ્તો? કેથોડ માઇનસ એનોડ, આનું મૂલ્ય ઓછું છે માટે એનોડ અને વધારે છે માટે આ કેથોડ. સમજણ પડી? હવે આના ઉપરથી તમને પૂછે કે એનોડ પર કઈ પ્રક્રિયા થશે અને કેથોડ પર કઈ પ્રક્રિયા થશે. તો એનોડ ઉપર સ્પષ્ટ કીધું છે ઝેડ એન ગીવ શું થશે? ઝેડ એન પ્લસ ટુ પ્લસ ટુ ઈ માઇનસ, એ લખવાનું વન મોલર એક્વાયસ. અને કેથોડ પર શું થશે? તો આપણે લખી શકીશું એજી પ્લસ વન મોલર એક્વાયસ પ્લસ ઈ માઇનસ ગીવ્સ એજી. તો કોઈ કે સર અહીંયા બે ઇલેક્ટ્રોન કેમ ગુમાવ્યા? અહીંયા બે ઇલેક્ટ્રોન કેમ ગુમાવ્યા? તમે કહી શકશો અહીંયા ચાર્જ પ્લસ ટુ છે માટે બે ગુમાવ્યા, અહીંયા એક કેમ મેળવ્યો? કારણ કે ચાર્જ પ્લસ વન છે. સપોઝ અહીંયા પ્લસ થ્રી આપેલા હોત તો અહીંયા કેટલા ઇલેક્ટ્રોન લખત? ત્રણ. સમજણ પડી? હવે બંને સમીકરણને ઇલેક્ટ્રોનની દ્રષ્ટિએ બેલેન્સ કરો તો શું થાય? તો અહીંયા બે વડે ગુણવું પડે અને બંનેનો સરવાળો કરો. અગિયારમાં રેડોક્સમાં યાદ હશે તમને ઇલેક્ટ્રોનની દ્રષ્ટિએ સરખું કરવાનું. તો શું આવશે? ઝેડ એન વત્તા ટુ એ જી પ્લસ વન મોલર એક્વાયસ ઇઝ ઇક્વલ્સ ટુ ઝેડ એન પ્લસ ટુ વન મોલર એક્વાયસ પ્લસ ટુ એ જી. આ એની કુલ કોષ પ્રક્રિયા થઈ અને આના ઉપરથી તમને પૂછે એન કેટલા? તો એન એટલે પ્રક્રિયા દરમિયાન ફેરફાર પામતા ઇલેક્ટ્રોનની સંખ્યા. તો પ્રક્રિયા દરમિયાન ફેરફાર પામતા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થઈ દોસ્તો? બે. બે ઇલેક્ટ્રોન ગયા અને બે ઇલેક્ટ્રોન આવ્યા માટે પ્રક્રિયા દરમિયાન ફેરફાર પામતા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થઈ દોસ્તો? બે. સમજણ પડી? હા કે ના? ઓકે. તો હવે દોસ્તો આપણે નટ્સ સમીકરણ મેળવીએ. તો નટ્સ સમીકરણ શું છે? તો નટ્સ સમીકરણ એ બિન પ્રમાણિત કોષનો પોટેન્શિયલ
અને કોષની પ્રક્રિયા સાથે સંકળાયેલ દ્રાવણની સાંદ્રતા શોધવા માટેના સમીકરણને નટ સમીકરણ કહે છે. ફરીથી, બિનપ્રમાણિત કોષનો પોટેન્શિયલ અને કોષની પ્રક્રિયા સાથે સંકળાયેલા દ્રાવણોની સાંદ્રતા દર્શાવતા સમીકરણને નટ્સ સમીકરણ કહે છે. નટ સમીકરણની તારવણી દોસ્તો ઉષ્માગતિશાસ્ત્રના સિદ્ધાંતને આધારે કરવામાં આવે છે. આ બધા MCQ છે, બરાબર. અને એવું કીધું છે કે વિદ્યુત રાસાયણિક કોષનો પોટેન્શિયલનું મૂલ્ય કઈ કઈ બાબત પર આધારિત છે? તો વિદ્યુત રાસાયણિક કોષનો પોટેન્શિયલ એ કોષની પ્રક્રિયા સાથે સંકળાયેલા દ્રાવણોની સાંદ્રતા, એમાં ડૂબાડેલા વિદ્યુત ધ્રુવોની પ્રકૃતિ અને કોષના તાપમાન ઉપર આધારિત છે, બરાબર. તો દોસ્તો હવે આપણે નટ્સ સમીકરણ મેળવીએ છીએ. ઘણા નનન્ટ્સ એવું પણ બોલતા હોય છે, પણ નટ્સ સમીકરણ કેવી રીતે મેળવાય? તો પહેલાં દોસ્તો અર્ધકોષ માટે નટ્સ સમીકરણ લખું છું. કોના માટે? અર્ધકોષ માટે. તો યાદ રાખવાનું સમીકરણ આ રીતે લખાય, E0 એમ પ્લસ એન ઓબ્લિક એમ બરાબર એમ પ્લસ એન ઓબ્લિક એમ માઇનસ 0.059 બાય એન લોગ ઓફ ધાતુની સાંદ્રતા છેદમાં ધાતુ આયનની સાંદ્રતા. આ નટ સમીકરણ કોના માટે છે દોસ્તો? અર્ધકોષ માટે છે. કોના માટે છે? અર્ધકોષ. હવે હું અહીંયા આપું છું તમને આવું, E0 Zn પ્લસ 2/Zn બરાબર માઇનસ 0.76 વોલ્ટ. આ અર્ધકોષ માટે તમે નટ સમીકરણ લખો તો શું લખશો? અહીંયા પહેલાં E0 Zn પ્લસ 2/Zn બરાબર અહીંયા 0 કાઢી નાખો, E શું થશે? Zn પ્લસ 2/Zn માઇનસ 0.059 એન. અહીંયા માથા પર 2 છે તો મૂકી દો 2, અથવા અત્યારે એનને એન જ રહેવા દો. એનને શું રહેવા દો? એન. લોગ ઓફ ધાતુની જગ્યાએ શું લખી દઉં? Zn. અને નીચે લખી દઉં શું દોસ્તો? Zn પ્લસ 2. Znના છેદમાં શું દોસ્તો? Zn પ્લસ 2. ખ્યાલ આવે છે? ઓકે, આ તમારો પહેલો કોષ થયો. બીજા મૂલ્ય આપું છું તમને, આ E0 Cu પ્લસ 2/Cu બરાબર 0.34 વોલ્ટ. હવે આના માટે તમે નટ સમીકરણ લખો, શું આવશે? E0 Cu પ્લસ 2/Cu બરાબર ECU પ્લસ 2/Cu માઇનસ 0.059 બાય એનની કિંમત કેટલી? 2. પણ આપણે એનને શું રહેવા દઈએ છીએ અત્યારે દોસ્તો? એન જ રહેવા દઈએ છીએ. અને લખીએ છીએ અહીંયા લોગ ઓફ સીયુની સાંદ્રતા છેદમાં સીયુ પ્લસ 2ની સાંદ્રતા. આ તમે ઝીંકના અર્ધકોષ માટે નટ સમીકરણ લખ્યું, આ નટ સમીકરણ તમે કોપરના અર્ધકોષ માટે લખ્યું. હવે દોસ્તો તમને પૂછે E0 સેલ ગણો. તો E0 સેલનું સૂત્ર શું છે? E0 રિડક્શન કેથોડ માઇનસ E0 રિડક્શન એનોડ. તો આને આપી દો સમીકરણ નંબર 1 અને આને આપી દો સમીકરણ નંબર 2. તો આ બેના મૂલ્યમાં એનોડ કોણ, કેથોડ કોણ? તો ભાઈ આ તમારો શું છે દોસ્તો? કેથોડ. અને આ શું છે દોસ્તો? એનોડ. તો હું શું કરીશ? સમીકરણ 2 માઇનસ સમીકરણ 1 કરતાં આ સમીકરણ 2 એ તમારો શું છે? કેથોડ. એટલે અહીંયા 2 લખીશ, માઇનસ 1 કરીશ. તો શું થશે દોસ્તો? પહેલાં ડાબી બાજુને બાદબાકી કરો. તો આવું લખાય, E0 Cu પ્લસ 2/Cu માઇનસ E0 Zn પ્લસ 2/Zn. આ ડાબી બાજુને ડાબી બાજુમાંથી બાદ કરી. હવે જમણી બાજુને શેમાંથી બાદ કરીશું? તો E0 Cu પ્લસ 2/Cu માઇનસ 0.059 બાય એન લોગ ઓફ સીયુના છેદમાં સીયુ પ્લસ 2. આ ડાબી બાજુ હતી, એમાંથી આ બાદ કરવાનું છે. આમાંથી આ બાદ કરવાનું છે. બાદ કરીશું તો પ્લસ છે તે માઇનસ થશે, અને માઇનસ છે તે શું થશે દોસ્તો? પ્લસ. તો અહીંયા શું આવશે? માઇનસ E Zn પ્લસ 2/Zn પ્લસ 0.059 બાય એન લોગ ઓફ શું થશે? Znના છેદમાં Zn પ્લસ 2. દોસ્તો આ ફરી વાર સમજાવી દઉં તમને, હું બેમાંથી એક બાદ કરું છું એટલે આ મૂલ્ય જે છે એ તો મેં એમને એમ લખી જ દીધું,
પણ જેવું અને બાદ કરીશ તો આ ધન છે એ ઋણ થશે અને ઋણ છે એ શું થઈ જશે દોસ્તો ધન. તો આ ભાગ જે છે તમારો આ કેથોડ માઇનસ એનોડ જેને હું કહીશ ઈ જીરો સેલ. શું કહીશ? ઈ જીરો સેલ. તો અહીંયા લખીશ ધેર ફોર ઈ જીરો સેલ. હવે આ ભાગ સોરી અહીંયા જીરો નહીં આવે હા, આ ઈ સીયુ પ્લસ ટુ ને આ ઈ ઝેડ એન પ્લસ ટુ સ્લેશ ઝેડ એન આ બેની બાદ બાકીને હું કહીશ ઈ સેલ. શું કહીશ? કેમ કે બંનેના ઉપર જીરો નથી, બિન પ્રમાણિત કોષ છે, માટે હું લખીશ ઈ સેલ. હવે શું કરું? તો મેથેમેટિક્સ પ્રમાણે માઇનસ કોમન રાખો અહીંયા અને લખો કૌંસમાં 0.059 બાય એન લોગ ઓફ સીયુના છેદમાં સીયુ પ્લસ ટુ જો માઇનસ કોમન કાઢી લીધા છે એટલે કૌંસમાં જ્યારે હું લખીશ તો અને માઇનસ વડે મલ્ટીપ્લાય કરવું પડશે 0.059 બાય એન લોગ ઓફ ઝેડ એનના છેદમાં ઝેડ એન પ્લસ ટુ. જો માઇનસ મેં કોમન બહાર કાઢી લીધા છે એટલે દોસ્તો જો આ માઇનસ અંદર ગુણો તો આ માઇનસ થઈ જશે અને માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. આ બંને કિંમત મને પાછી મળી જશે. સમજણ પડી ને? ઓકે. હવે શું આવશે? ધેર ફોર ઈ જીરો સેલ બરાબર ઈ સેલ આમાંથી કોમન લઈ લો માઇનસ 0.059 બાય એન આ બંનેમાંથી કોમન નીકળી ગયું તો કૌંસમાં હું લખી શકાય લોગ ઓફ સીયુના છેદમાં સીયુ પ્લસ ટુ અને લોગેરિથમનો ખ્યાલ હોવો જોઈએ લોગ ઓફ એક્સ માઇનસ વાય બરાબર લોગ ઓફ એક્સ બાય વાય. એક્સ માઇનસ વાય બરાબર લોગ એક્સના છેદમાં લોગ વાય. તો આને શું કરી નાખવાનું? ઉપર ઝેડ એન પ્લસ ટુ અને નીચે લખી દેવાના. શું દોસ્તો આવું કરી શકાય? માઇનસ છે એટલે હું એક્ચ્યુઅલમાં લખવું પડે આ રીતે મારે આના છેદમાં આમ ઝેડ એનના છેદમાં ઝેડ એન પ્લસ ટુ આવું લખવું પડે મારે. પણ છેદનો છેદ ક્યાં જતો રહેવાનો દોસ્તો? અંશમાં. માટે અને હું આમ પણ લખી શકું ઝેડ એન પ્લસ ટુની સાંદ્રતા છેદમાં કોની સાંદ્રતા? ઝેડ એનની સાંદ્રતા. તો આના પરથી નટ સમીકરણ શું આવશે? તો ઈ જીરો સેલ બરાબર ઈ સેલ માઇનસ 0.059 બાય એન લોગ ઓફ સીયુની સાંદ્રતા બીજા કૌંસમાં ઝેડ એન પ્લસ ટુની સાંદ્રતા છેદમાં સીયુ પ્લસ ટુની સાંદ્રતા ઇન્ટુ ઝેડ એનની સાંદ્રતા. અથવા ઘણા લોકો આ રીતે પણ લખે છે કે ઈ જીરો સેલ બરાબર ઈ સેલ માઇનસ 0.059 બાય એન લોગ ઓફ RHS છેદમાં LHS. શું? લોગ ઓફ RHS છેદમાં LHS. અથવા ઘણા લોકો આવું પણ લખે છે કે ઈ જીરો સેલ બરાબર ઈ સેલ માઇનસ 0.059 બાય એન લોગ ઓફ સીયુ રેસ ટુ એન ઝેડ એન પ્લસ ટુ રેસ ટુ એન છેદમાં સીયુ પ્લસ ટુ રેસ ટુ એન અને ઝેડ એન રેસ ટુ એન. દોસ્તા ઉપર જે એન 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 લખ્યા છે એ તેઓની મોલ સંખ્યા છે. શું છે? મોલ સંખ્યા. સપોઝ સમીકરણમાં તમારે બે વડે ગુણવાનું આવે તો માથા ઉપર વર્ગ કરવાનો, ત્રણ વડે ગુણવાનું આવે તો સાંદ્રતાની ઉપર ઘન કરવાનો. સમજણ પડે છે? તો દોસ્તો આ નટ્સ સમીકરણ થઈ ગયું. નટ સમીકરણની અંદરથી પણ એક MCQ પૂછાય છે કે નટ સમીકરણમાં ઝીરો માઇનસ 0.059 બાય માઇનસ 0.059નું મૂલ્ય શું દર્શાવે છે? યાદ રાખવાનું RT અપોન Fનું મૂલ્ય 25°C તાપમાને અને એક વાતાવરણ દબાણે RT અપોન Fનું મૂલ્ય જે છે એ છે દોસ્તો શું? માઇનસ 0.059. ખ્યાલ આવે છે? તો દોસ્તો આ નટ સમીકરણ વિશેની વાત થઈ. ઓકે ફ્રેન્ડ્સ, તો તમને આ વિદ્યુત રાસાયણિક કોષનો આ તમારો બેઝિક થયો. આની અંદર જે મેં થિયરી સમજાવી તમને એ બધું તમને શેમાં પૂછાય દોસ્તો? થિયરીમાં પણ પૂછાય, પણ આ બેઝિક નોલેજ આવડે તો જ આપણે આના દાખલાઓ કોઈ પણ ગણી શકીએ. ઓકે ફ્રેન્ડ્સ, તો બરાબર વિડીયો ધ્યાનથી સાંભળજો, જોજો અને લખતા રહેજો.
આવો એના નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એના એમસીક્યુની ચર્ચા કરીશું. થેન્ક યુ વેરી મચ.